હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ જમવાનો સ્વાદ વધારે એવા તળેલા મસાલેદાર મરચાં। આવા મસાલેદાર મરચાં તમે ક્યારેય બનાવ્યા નહીં હોય તો આ 2 જ મિનિટમાં બની જાય અને જમવાનો સ્વાદ પણ બમણો કરી દે એવા તળેલા મસાલેદાર મરચાં કેવી રીતે બનાવવા તે જોઈએ। વઘારેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા ધોઈને 10 નંગ મરચાં લીધા છે। હવે મરચાંને ગોળ સમારી લઈશું। આ રીતના સમારી લઈશું। મરચાં કટિંગ થઈ ગયા છે। હવે આપણે એને વઘારીશું। મરચાંના વઘાર માટે 2 ચમચી તેલ એડ કરીશું। ગેસની ફ્લેમ મેં ચાલુ કરી દીધી છે। તેલ ગરમ થઈ ગયું છે। અડધી ચમચી આખું જીરું એડ કરીશું। ચપટી હિંગ અને હવે કાપેલા મરચાં એડ કરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। મરચાંને 2 થી 3 મિનિટ માટે આ રીતે સંતળાવા દઈશું। 3 મિનિટ જેવું થઈ ગયું છે। હવે મસાલા એડ કરીશું। અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ચણાનો લોટ। બધા મસાલાને મિક્સ કરી લઈશું। મસાલા મિક્સ થઈ ગયા છે। ગેસની ફ્લેમ બંધ કરીને અડધા લીંબુનો રસ એડ કરીશું। તો એકદમ સરસ મરચાં બનીને તૈયાર થઈ ગયા છે। તો બનીને તૈયાર છે વઘારેલા મસાલેદાર મરચાં।